છે મારી ચેનલમાં। શિયાળાની કડકડતી ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે અને શાક વગર પણ ખાઈ શકાય તેવો આપણે આજે મસાલા રોટલો બનાવશું અને તેની સાથે લસણની કાચી ચટણી બનાવશું। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મારા વિડીયોઝને લાઈક અને શેર જરૂરથી કરજો। તો પહેલાં રોટલા સાથે ખાવાની ચટણી બનાવી લઈએ। તો તેના માટે એક ખાણી લઈ લઈશું। હવે ખાણીમાં 8 થી 9 જેટલી લસણની કળી નાખશું। 1 ચમચી સમારેલું લીલું લસણ નાખશું। થોડી ધાણા ભાજી નાખશું અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો નાખશું। હવે 3 ચમચી લાલ મરચું પાવડર નાખશું। સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી આખું જીરું, ચપટી હિંગ, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખી દસ્તો લઈને સારી રીતે ખાંડી લેશું। આ સ્ટેપ તમે મિક્સરમાં પણ કરી શકો છો, પરંતુ આ રીતે ખાંડીને ચટણી બનાવશો તો તેનો ટેસ્ટ વધારે સારો આવે છે। તો બધી જ વસ્તુ સારી રીતે ખંડાઈ ગઈ છે અને આપણી કાચા લસણની ચટણી બનીને તૈયાર છે। હવે આ ચટણીને એક વાટકામાં કાઢી લેશું। આ ચટણી બનાવીને 7 થી 8 દિવસ માટે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો અને થેપલા, પરોઠા, ભાખરી, રોટલા બધા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે। હવે રોટલો બનાવી લઈએ। તો તેના માટે એક કટરમાં અડધી વાટકી જેટલી ધાણા ભાજી, અડધી વાટકી જેટલી લીલી મેથીની ભાજી, 3 જેટલા લીલા મરચાંને કટ કરીને લીધા છે તે એડ કરશું। 10 થી 12 જેટલી લસણની કળી, લીલું લસણ સમારીને લીધું છે તે 4 ચમચી જેટલું એડ કરશું। હવે કટરનું ઢાંકણ બંધ કરી બધી વસ્તુને અધકચરી ક્રશ કરી લેશું। તો બધી જ વસ્તુ સારી રીતે ક્રશ થઈ ગઈ છે। આપણે આટલું અધકચરું ક્રશ કરવાનું છે। હવે મેં અહીં 3 રોટલા બને એટલો બાજરાનો લોટ લીધો છે। હવે આપણે જે ધાણા ભાજી, લસણ ને એ બધું ક્રશ કર્યું છે તે બધું જ લોટમાં એડ કરી દેશું। હવે 1 ચમચી આદુની પેસ્ટ નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી આખું જીરું, ચપટી હિંગ, અડધી ચમચી અજમા અને 1 ચમચી લાલ મરચું પાવડર નાખશું। હવે બધી જ વસ્તુને હાથથી સારી રીતે મિક્સ કરી લેશું। તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે। હવે બનાવેલા આ લોટના મિશ્રણને બીજા વાસણમાં કાઢી લેશું અને હવે એક રોટલો બને એટલું બાજરાના લોટનું મિશ્રણ લઈ લેશું। હવે આપણે જેમ રેગ્યુલર બાજરીના રોટલા બનાવીએ તેવી જ રીતે થોડું થોડું પાણી એડ કરીને લોટને મસળીને તૈયાર કરી લેશું। તો પહેલાં થોડું થોડું પાણી એડ કરીને આવી રીતે લોટને ભેગો કરી લેશું। હવે લોટને હથેળીથી આ રીતે સારી રીતે મસળશું। જેટલો લોટને મસળશો એટલો જ રોટલો સારો બનશે। તો લોટ સારી રીતે મસળાઈ ગયો છે। તો લોટ સારી રીતે નહીં મસળાયો હોય તો રોટલો ફાટી જશે, તેથી લોટને સારી રીતે મસળી લેવો। તો રોટલા બનાવવા માટે લોટ તૈયાર છે। હવે આ રીતે લોટને ગોળ કરી લેશું। પછી બંને હાથને પાણીવાળા કરી લોટને થોડો એવો ટીપીને પોળો કરી લેશું। પછી આવી રીતે ફેરવીને લોટનું ગોળવું બનાવી લેશું। તો ગોળવું બની ગયું છે। હવે ગોળવાને કિનારી ઉપર ફરતી કોર પાણી લગાવી લેશું અને રોટલાને આવી રીતે ટીપીને તૈયાર કરી લેશું। વધારે જાડો પણ નહીં અને પાતળો પણ નહીં એવો રોટલો બનાવશું। આ રોટલા બનાવવાની ટ્રેડિશનલ રીત છે અને થોડા દિવસ પ્રેક્ટિસ કરીએ એટલે આવી રીતે રોટલા બનાવતા આવડી જાય। પરંતુ જો તમને રોટલા બનાવતા બિલકુલ ના આવડતા હોય તો ઉપર આઈ બટન ઉપર ક્લિક કરશો અથવા તો વિડીયોના એન્ડમાં મેં દાળ રોટલાની રેસીપી આપી છે, તેમાં મેં પાટલા ઉપર રોટલા એકદમ સરળતાથી કેમ બનાવવા તેની રેસીપી બતાવી છે। તેથી તે રેસીપી જોઈ તમે એવી રીતે પણ મસાલા રોટલો બનાવી શકો છો। તો રોટલો બની ગયો છે। હવે રોટલાને ચેડવી લેશું। તો મેં ગેસ ઉપર તાવડીને ગરમ કરવા માટે મૂકી દીધી હતી। તો હવે હળવેથી રોટલાને તાવડી ઉપર રાખી દેશું અને રોટલાને એક બાજુથી ચડવા દેશું। જ્યારે આપણે લોટ મસળવાનું ચાલુ કરીએ તે જ સમયે તાવડીને ગરમ કરવા માટે મૂકી દેવી। રોટલા તાવડી ઉપર સારા બને છે, તેથી બને ત્યાં સુધી તાવડીનો જ ઉપયોગ કરવો, પરંતુ જો તાવડી ન વાપરતા હોય તો લોઢીનો પણ ઉપયોગ કરી શકો છો। તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે રોટલાને તાવીથાથી આ રીતે નીચેથી ફેરવીને થોડો એવો ઊંચો કરી પલટાવી દેશું। તો તમે જોઈ શકો છો કે એક બાજુથી રોટલો સારી રીતે ચડી ગયો છે। હવે રોટલાને બીજી બાજુથી પણ ચડવા દેશું।
તો 1 મિનિટ પછી બીજી બાજુથી પણ પલટાવી લઈએ અને જ્યાં રોટલો કાચો લાગે તે બાજુ ફેરવીને રોટલાને ચેડવી લેશું. તો હવે બીજી બાજુથી પણ રોટલો ચડી ગયો છે. ફરીવાર રોટલાને પલટાવી દેશું. હવે રોટલાને ફૂલવા દેશું. તો આપણો રોટલો સારી રીતે ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો. ગરમા ગરમ મસાલા રોટલો બનીને તૈયાર છે. હવે રોટલાને બહાર કાઢીને સર્વ કરી લઈએ. રોટલાને થાળીમાં મૂકી ચાકુથી થોડો કટ કરી આ રીતે ખોલી લેશું. તો તમે જોઈ શકો છો કે રોટલો કેટલો સરસ બન્યો છે. હવે રોટલામાં ઘી લગાવી દેશું. હવે રોટલા સાથે રાયતા મરચાં, દહીં અને આપણે જે લસણની કાચી ચટણી બનાવીને રાખી છે તે રાખી દેશું. અને થાળી પીરસાઈ ગઈ છે, જમવા માટે તૈયાર છે. તો ઠંડીમાં ખાવાની મજા આવે તેવો આ મસાલા રોટલો મારી રેસીપીથી ઘરે એકવાર જરૂરથી બનાવજો. બધાને ખૂબ જ પસંદ આવશે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.